નો થવા દે એ સાહેબ મારવા વાળો લાફટ મારીને વિયો જાય છે, ગાળ દેવા વાળો ગાળ દઈને વિયો જાય. પણ જગતના ચોકની મેલ પાસે એના સહી સાહેબ એકવાર આંખોડું પાડીને એને કેવું ને, એકવાર એને કેવું ને સાહેબ તો એક નહીં એ સામે વાળાની પેટીયું નો ભૂહી નાખે તો મારી ડોકમાં આ મેળવી નો એ સાહેબ મારવા વાળો લાફટ મારીને વિયો જાય છે, ગાળ દેવા વાળો ગાળ દઈને વિયો જાય. પણ જગતના ચોકની મેલ પાસે એના સહી સાહેબ એકવાર આંખોડું પાડીને એને કેવું ને, એકવાર એને કેવું ને સાહેબ તો એક નહીં એ સામે વાળાની પેટીયું નો ભૂહી નાખે તો મારી ડોકમાં આ મેળવી નો